students, today we are going to discuss about poem 1 of standard 9. The title of the poem is The River. આ કવિતાની અંદર નદીની 4 અવસ્થાઓ વિશે વાત કરવામાં આવેલી છે. Let's see the poem. The first stanza. River, river, little river, bright you sparkle on your way, over the yellow pebbles dancing, through the flowers and foliage glancing, like a child at play. River, river, little river, river, nadi, nadi, નાનકડી નદી, bright you sparkle on your way, bright એટલે તેજસ્વી, sparkle એટલે ચમકવું, આનંદથી ચમકતી તારા માર્ગમાં, over the yellow pebbles dancing, પીળા પડતા કાંકરા પર નાચતી કૂદતી, યલો એટલે પીળા, પેબલ્સ એટલે કાંકરા, થ્રુ ધ ફ્લાવર્સ એન્ડ ફોલિયેજ ગ્લાન્સિંગ, થ્રુ ધ ફ્લાવર્સ એટલે કે ફ્લાવર્સ ફૂલો એન્ડ ફોલિયેજ એટલે પાંદડાઓમાંથી, ફૂલો અને પાંદડાઓમાંથી જોતી જોતી, ગ્લાન્સ એનો અર્થ થાય જોવું, લાઈક અ ચાઇલ્ડ એટ પ્લે, જાણે કે એક બાળક રમતું રમતું આગળ જાય છે તેવી રીતે નદી પણ ખળખળ આગળ વહેતી જાય છે. River, river, swelling river, on you rush through rough and smooth, louder, faster, brawling, leaping, over rocks by rose banks sweeping, like impetuous youth. River, river, swelling river એટલે કે ઉછળતી નદી. On you rush, rush દોડી જવું, through rough એટલે કે ખાડા ટેકરાવાળું, સ્મૂધ એટલે સમતલ. On you rush through rough and smooth એટલે કે તું ખાડા ટેકરાવાળા અને સમતલ રસ્તે તું દોડતી જાય છે. લાઉડર ખૂબ જ મોટા અવાજ સાથે, ફાસ્ટર ખૂબ જ ઝડપથી, બ્રાઉલિંગ ખળખળ વહેતી, લીપિંગ ઉછળતી કૂદતી એટલે કે તું ખાડા ટેકરાવાળા તેમજ સમતલ રસ્તે દોડતી જાય છે, અવાજ સાથે વધુ મોટા અવાજ સાથે ઝડપથી ખળખળ વહેતી જાય છે અને નાચતી કૂદતી આગળ વધે છે. ઓવર રોક્સ સેના ઉપરથી? તો ઓવર રોક્સ એટલે ખડકો, પથરા પરથી. બાય રોઝ બેંક્સ સ્વીપિંગ ગુલાબના છોડની હારને સ્પર્શ કરતી, સ્વીપિંગ ખૂબ જ ઝડપથી આગળ વધે છે, જાણે કે લાઇક ઇમ્પિટિયસ યુથ, જાણે કે ઉન્મત્ત યૌવન. ઇમ્પિટિયસનો અર્થ થાય અવિચારીપણે અથવા તો ઉન્મત્ત. તો અહીં આગળ જે નદી છે એ નદી કેવી રીતે આગળ વધે છે તેનું વર્ણન કરવામાં આવેલું છે. રિવર, રિવર, બ્રીમિંગ રિવર, broad and deep and still as time, seeming still yet still in motion, tending onward to the ocean, just like mortal prime. River, river, brimming river, brimming એટલે છલકતી નદી, નદી નદી છલકતી નદી. broad એટલે કે વિશાળ, deep એટલે ઊંડી, વિશાળ અને ઊંડી, and still as time, સ્ટીલનો અર્થ થાય સ્થિર અને સમયની જેમ સ્થિર. seeming still yet still in motion, seeming still એટલે કે સ્થિર લાગે તે છતાં પણ ગતિમાં વહેતી. tending onward to the ocean, tending એટલે કોઈ દિશામાં આગળ વધવું, onward એટલે આગળ, to the ocean એટલે સમુદ્રની દિશામાં આગળ વહેતી. just like mortal prime, જાણે કે જીવનના શ્રેષ્ઠ સમયમાં માણસ. River, river, headlong river, down you dash into the sea. See that line hath never sounded, see that sail hath never rounded, like eternity. River, river, headlong એટલે કે ઉતાવળથી. નદી નદી ઉતાવળી નદી. Down you dash into the sea, down you dash એટલે કે ધસી જવું, to into the sea એટલે કે દરિયામાં તું ધસી જતી. See that line hath never sounded, see that line hath એટલે કે હોવું, never sounded એટલે કે દોરી નાખીને દરિયાની ઊંડાઈ માપવી. તો દરિયામાં તું ધસી જતી, દરિયો કે જેની ઊંડાઈ અમાપ છે, આપણે દરિયાની ઊંડાઈ માપી શકતા નથી. See that sail hath never rounded,
સી ધેટ સેલ એટલે કે દરિયાનો પ્રવાસ હેથ નેવર રાઉન્ડેડ એટલે કે પૂર્ણ કરવું. તો દરિયો જેનો પ્રવાસ નિરંતર છે, જેનો પ્રવાસ એ આપણે પૂર્ણ કરી શકતા નથી. લાઈક ઇટર્નિટી, જાણે કે અનંતકાળ. ઇટર્નિટી એટલે કે અનંતકાળ અથવા તો શાશ્વત. એટલે નદી કે જે ઉતાવળી નદી છે અને જે હંમેશા દરિયાને મળવા માટે આગળ ધસી જતી હોય છે, કે જેની ઊંડાઈ આપણે માપી શકતા નથી, તેમજ તેનો જે પ્રવાસ છે એ પણ નિરંતર છે, જાણે કે તે એક અનંતકાળ છે. Now let's see the exercise of the poem and study it with concentration.